प्रिय मित्र अपने अग्यारमा धोरण चौथा यूनिट वनस्पति देहधर्म विद्या पाठ एवं प्रकाश संश्लेषण अंदर शुद्ध लेक्चर आप जोई रहा है। ये पहला अपने प्रकाश प्रक्रिया अंधकार प्रक्रियाओं सीख्या। अंधकार प्रक्रियाओं में C2 C3 और C4 पाठ की अंदर के रीते कार्बन डाइऑक्साइड स्थापन थी ग्लूकोज बने एनी बात आप करी। हम आप आ पाठ में छे आपने एक मुद्दों आपे जो अपने प्रकरण प्रकाश संश्लेषण पूरु करे तो ये मुद्दों प्रकाश संश्लेषण पर असर करता परिबड़ों। प्रकाश संश्लेषण नहीं कोईपण प्रक्रिया श्वसनीय उत्सर्जनीय जलवहनीय जलशोषण हुए बुद्धि विकास की कोईपण प्राणी की कोईपण प्रक्रियाओं से कोई दिवस निरपेक्ष थती होती नहीं हमेशा सापेक्ष थे। आसपास पर्यावरण है पर्यावरण में जो सजीव निर्जीव घटकों एनी असर ये खेती सजीव अंदर चालती धार्मिक क्रिया दर पर थाय अपने एक बात करवानी है। प्रकाश संश्लेषण मतलब थे प्रकाश संश्लेषण दर पर असर करता परिबड़ों बे परिबड़ों है जैविक और अजैविक। अँ आप कोष में अपन आता है अजैविक परिबड़ों अपने जो आप बात करे ये अजैविक परिबड़ों अजैविक परिबड़ों ने वातावरणजन्य परिबड़ों कहवा सजीवनी आसपास में रहेला परिबड़ों जेम के प्रकाश इन आसपास रहेगी हवा में रहेलू कार्बन डाइऑक्साइड प्रमाण वगैरह बदा अजैविक अथवा तो भौतिक परिबड़ों कहवा तो यहाँ फेरफार प्रमाण ये पर्यावरण में रहता जो सजीवों से धार्मिक क्रियाधर्म प्रमाण एने अनुरूप फेरफारों थे लाभकारक के नुकसानकारक सजीव जो पर्यावरण में जीवे ये पर्यावरण में जो फेरफारों थाय अनुरूप ये सजीवनी अंदर शरीर में चालती धार्मिक क्रियाधर्म फेरफार थाय जैविक परिबड़ों हो तो आंतरिक परिबड़ों कहवा अजैविक कहवाई भौतिक कहवाई वातावरणजन्य कहवा के बाह्य परिबड़ों कहवा एम शरीर की अंदर एक क्रिया की असर बीजी धार्मिक क्रिया पर पड़े एने कह आंतरिक परिबड़ तो कहवाई जैविक परिबड़ सजीवनी अंदर जे कहीं फेरफार थाय कारण एना परिणाम चलती धार्मिक क्रियाओं दर में फेरफार थाय जैविक परिबड़ कहवाई ये जो कि आपका कोष में है नहीं आप एक बी बात वाली करसूँ पर अपने जो कोर्स में से आप पाठ में से बात करिए भौतिक परिबड़ों की अंदर पहलू है प्रकाश लाइट नेचरली आप अत्य नाम है प्रकाश संश्लेषण यही अंदर प्रकाश तो इफेक्टिव असरकारक है। अँ आ प्रकाश नामना परिबड़ी अभी रीतनी बे असर थे एक तो प्रकाश नो प्रकार बीजू प्रकाश की तीव्रता। हमें आम जो प्रकाश की तीव्रता है ये कहवाई इंटेन्सिटी तीव्रता मतलब इंटेन्सिटी ये प्रकाश संश्लेषण दर में संक्रमण में हो जम जम तीव्रता वे एम एम प्रकाश संश्लेषण दर से वे नेचरली जीओ नंबर तो जाओ रहा कोई छोड़नी सामने लाइट की तीव्रता प्रकाश शक्ति जो वनस्पति पर आपात थे एना करता 40 वॉट बल्ब राखो तो प्रकाश की तीव्रता वधारे होय 40 वॉट की सापेक्ष 60 वॉट राखो 100 वॉट राखो तो जेम जेम प्रकाश शक्ति वधारे तीव्रताए आपात थाय तो अपने अगर जुड़ू है लाइट रिएक्शन की अंदर प्रकाश प्रक्रिया अंदर के एटला फोटॉन्स वधारे आपात थाय जितना फोटॉन्स वधारे आपात थाय तो इलेक्ट्रॉन्स वधारे उत्पन्न थाय एटला पानीना अणुनुं आयनीकरण वधारे थाय एटला एनर्जी क्रिएटिव अने एटीपी ए बे मुख्य प्रकाश प्रक्रियानी पर वधारे बने अने ए जेम वधारे बने एनुं प्रसरण थई अने स्ट्रोमामां आवे तो अंतर प्रक्रिया अंदर ग्लूकोज निर्माण वधारे थाय एनो मतलब के आजे प्रक्रिया छे प्रकाश संश्लेषण मतलब फोटोसिंथेसिस तो रेट ऑफ फोटोसिंथेसिस हाई थई जाय जो प्रकाश तीव्रता में वधारो तो
જેમ તમે પ્રકાશની તીવ્રતા વધારો એમનો વેઇટ હાઈ થાય, પણ એમાં એક લિમિટ છે. અમુક હદ સુધી જેમ પ્રકાશની તીવ્રતા વધે એમ વેઇટ ઓફ ફોટોસિન્થેસિસ વધે. તો અમુક હદ પછી તમે તીવ્રતા વધારો, એટલે કે 1000 બે હેલોજન લેમ્પ મૂકી દો તો પછી વનસ્પતિ તો પ્રકાશની તીવ્રતા વધે એમ તાપમાન પણ વધે છે. તાપમાન વધે એટલે વનસ્પતિ બળવા માંડે, પછી વિકલમાં માંડે ને, એની અંદરથી પાણી બધું મોટા બધા ભરાવા જઈને ઉડવા માંડે. બાષ્પોત્સર્જન જોડે પછી તો તીવ્રતા પ્રકાશની એટલી બધી હોય કે તાપમાન વધેના કારણે બાષ્પીભવન થવા માંડે જોવા જોડે, એને કારણે વનસ્પતિ નુકસાન પામે કે મૃત્યુમાં સુકાઈ જાય, કે ગરમાઈ જાય એવું થાય. એટલે અમુક હદ સુધી જે પ્રકાશની તીવ્રતા વધે, જેમ ઇન્ટેન્સિટી ઓફ લાઇટ ઇન્ક્રીઝ થાય એમ રેટ ઓફ ફોટોસિન્થેસિસ પણ ઇન્ક્રીઝ થાય. અમુક કદ પછી ઉપરથી ઘટે, એનું કારણ મેં તમને સમજાય ભાષામાં સમજાવ્યું કે વનસ્પતિમાંથી પાણી એ દૂર થાય, કારણ કે પ્રકાશ જનજેની તીવ્રતા વધે, તાપમાન વધે, જીવન બલ્બ ગરમ થાય, એના કરતાં હિડ્રોજન લેમ્પ બહુ ગરમ થાય. પ્રકાશની તીવ્રતા વધે, તાપમાન વધે ને, આપણે બધાએ જોયું જે મોટા મોટા ઉત્સવ પ્રસંગો પાર્ટી પ્રોગ્રામમાં હિડ્રોજન લેમ્પ ચાલુ હોય છે, મોટા મોટા પોલ ઉપર, તો એ હિડ્રોજન લેમ્પમાં ધુમા નીકળતા હોય છે. એનું કારણ એ લાઇટથી આગળ થઈને જીવડો આવે છે, પણ આવી ભેગું બળી જાય એટલું એ ગરમ થયા હોય, ટૂંકમાં તાપમાન વધારે હોય, એટલે પાણી દૂર થાય એના કારણે વનસ્પતિ નુકસાન થાય. રહી તો ફોટોસિન્થેસિસ તો દૂર વધવાની વાત એક બાજુ, દૂરની વાત છે, ઉપરથી વનસ્પતિ કર્મમાં કે બુજાવા માંડે. એ મેં તમે સમજાય ભાષામાં કીધું. અહીંયા આપણે લખવાનું આવું કે જો વનસ્પતિની અંદર પ્રકાશની તીવ્રતા અમુક હદ કરતાં જો વધે, વધારે વધી જાય, તો વનસ્પતિમાં રહ્યો જે ક્લોરોફિલ છે ને એ નાશ પામે, અને એને કહેવાય ફોટો ઓક્સિડેશન. કોઈ પણનું નાશ પામવું તૂટવું એને કહેવાય ઓક્સિડેશન. ઓક્સિડેશનનો મતલબ બ્રેકડાઉન, તૂટવું. અને કોના કારણે? તીવ્ર પ્રકાશને કારણે. પ્રકાશ મતલબ ફોટો, ના કણો, ફોટો. એટલે આપણે એને કહીએ છીએ ફોટો ઓક્સિડેશન ઓફ ક્લોરોફિલ. અમુક વધતી જો વધારે પ્રકાશની તીવ્રતા વધે તો વનસ્પતિમાં ફોટો ઓક્સિડેશન થાય, એને લઈ અને વનસ્પતિને નુકસાન થાય. એટલે અમુક હદ સુધી જે પ્રકારની તીવ્રતા વધે એમ રેટ ઓફ ફોટોસિન્થેસિસ વધે, અમુક હદ પછી વધતી તીવ્રતા એ વનસ્પતિમાં ક્લોરોફિલમાં ફોટો ઓક્સિડેશન કરે, અને ક્લોરોફિલનું વિઘટન થાય, જેટલું જેટલું ક્લોરોફિલ ઘટે એટલું એની અંદર રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઘટે. એના માટે તમે તીવ્રથી વધારે તમે પ્રકાશ આપો તો થોડી બધી રેટ ઘટી જાય. તો પ્રકાશનું આ એક પાસું, પ્રકાશની આ એક બાબત, એની તીવ્રતા આ રીતે રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઉપર અસર કરે. એ સિવાય પ્રકાશનો બીજો એક એંગલ છે, પ્રકાશનો પ્રકાર, એ પણ અસર કરે. એ તો આપણે અગાઉ શરૂઆતમાં જ્યારે લેક્ચર આપણે પહેલું લીધું ને, ત્યારે વિવિધ પ્રકારના વૈજ્ઞાનિકોના ફોટોસિન્થેસિસ ઉપરના મંતવ્યો, એની શોધ, થોડી ઇતિહાસની વાત કરી હતી. ત્યારે આપણે એન્જિનમેન્ટનો એક પ્રયોગ જોયો હતો, એમાં તે પ્રકાશના પ્રકારની વાત આવે છે. એટલે પ્રકાશ છે એ દેખાય ભલે આપણને વ્હાઇટ, પણ વ્હાઇટ પ્રકાશ એટલો વ્હાઇટ નથી, એમાં 7 રંગનો સરવાળો છે. જાની વાલી ફિનાલા મિક્સ કરો એટલે વ્હાઇટ થઈ જાય, એ તમને ન્યૂટન ચક્રમાં પણ જોવા મળતું હશે. ન્યૂટન ચક્ર એટલે શું? આવો પૂંઠાનો ગોળ તમે એવી રીતે આકાર કાપો, એમાં 7 રંગોના પટ્ટા પાડો, જાની વાલી કે નાલા, જો તે ગોળ થયો ને તમને વ્હાઇટ લાગે. એના મતલબ કે 7 રંગો તમે એકદમ ઝબકી જોવો ને એનું મિક્સ થઈ જાય, એનું મિશ્રણ તમને જોવા મળે એ વ્હાઇટ થઈ જાય. તમને એમાં જાંબલી, લાલ, લીલો, લીલો, પીળો, વાદળી બધા રંગો હોય, જોરથી ખરો ને ચકરડો તમને વ્હાઇટ લાગે. એટલે સ્ફિત પ્રકાશ પણ ટૂંકમાં આવી અલગ અલગ 7 પ્રકારના પ્રકાશ હોય, 7 પ્રકારના પ્રકાશની તરંગ લંબાઈથી વ્હાઇટ પ્રકાશ છે પડે છે, એ બને છે. સૂર્યપ્રકાશ પણ એ રીતે 7 રંગોથી બને, એટલે આપણે ધુમ્મસ હોય તો જે પાણીના બિંદુઓ હવામાં તરતા હોય એના કારણે પ્રકાશનું લખરી ભવન થાય, આપણને એ રંગબેરંગી પ્રકાશ લાગે છે. એનું કારણ કે જે બબલ્સ બને સાબુના, જે પેલા પટપટાળો બને છે, તો એનામાં આપણને તમે જુઓ તો 7 રંગોનું મેઘધણું દેખાય. એનું કારણ પ્રકાશનું લખરી ભવન થાય, 7 રંગો ચૂંટાવે પ્રકાશને, એટલે આપણને પટપટા ઉપર ઘણા બધા રંગો જોવા મળે છે. એવું સાહેબ અહીંયા પણ છે કે વનસ્પતિ પ્રકાશ પડે ભલે લેગે વાગે આપણને રંગી શ્વેત પ્રકાશ, પણ એ શ્વેત પ્રકાશથી એની 7 તરંગમાં હોય છે. એ પૈકી સમજાવેલું કે
RGB એમાં એનો દર વધુ હોય અને એ સિવાયના રંગો ખાસ તો લીલો રંગ અહીંયા RGB તો મૂળભૂત રંગો છે પણ લાલ અને વાદળી એમાં વધારે હોય અને આમાં દર છે ઓછો હોય. આપણે જે ઇન્ડિયનમાં પ્રયોગ થયો એ ડોકળા નામની જળ વનસ્પતિને પાણીમાં રાખવાથી, કારણ કે જળ વનસ્પતિ છે એની પ્રકાશ પાડો તો જ્યાં તમે લાલ અને વાદળી પ્રકાશ પાડતા હોય ને ત્યાં રેટ ઓફ ફોટોસિન્થેસિસ હાઈ હોય, એને કારણે ત્યાં ઓક્સિજન વધારે ઉત્પન્ન થાય. એટલે જે જારક જીવ બેક્ટેરિયા છે એ જારક જીવ બેક્ટેરિયા તે વધુ બધું ભેગા થાય, કારણ કે એને ઓક્સિજન જોઈએ અને ઓક્સિજન વધુ બધું જ્યાં વનસ્પતિ પર તમે લાલ અને વાદળી પ્રકાશ પાડો છો ને ત્યાં વધારે ઉત્પન્ન થાય છે. એનો મતલબ કે લાલ અને વાદળીના પ્રકાશમાં પ્રકાશના દર રેટ ઓફ ફોટોસિન્થેસિસ હાઈ છે, એટલામાં ત્યાં મોટું વધારે ઉત્પન્ન થાય છે. એટલે એવું કહેવાય કે લાળ અને વાદળીના પ્રકાશના એ પ્રકારમાં રેટ ઓફ ફોટોસિન્થેસિસ છે વધારે હોય અને લીલા રંગની અંદર દર છે ઓછો. આવી રીતે પ્રકાશનો પ્રકાર અને પ્રકાશની તીવ્રતા એ રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઉપર આવી અસર કરે. આ પહેલું ભૌતિક પરિબળ પ્રકાશ. બીજું એક પરિબળ છે એ છે પાણી. હવે પાણી છે એ આપણે જાણીએ છીએ કે H2O કે પાણી વોટર એ પણ રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઉપર સમપ્રમાણ સંબંધ દર્શાવે. પાણીનું પ્રમાણ વધે તો રેટ વધે, પાણીનું પ્રમાણ ઘટે રેટ ઘટે. એ એવી રીતે નહીં કે ભાઈ એક પ્રકારનો પાણી તો આ ક્રિયાનો પ્રક્રિયક છે એટલે પ્રક્રિયક હમણાં વધે તો પ્રત્યે દર વધે, એ અર્થમાં નહીં. આપણને ખબર છે આપણે પાકની શરૂઆતમાં કે આ જે પ્રક્રિયા છે ફોટોસિન્થેસિસની એનું સમીકરણ જાણીએ છીએ. રોબર્ટ વિલે આપેલું હવામાંથી આવતા 6 CO2 એ જમીનમાંથી જળવાહક દ્વારા આવતા જે પાણીના અણુઓ છે એ જોડે પ્રકાશ શક્તિની મદદથી હરિતપણની અંદર એ સંગ્રહાય અને એમાંથી ગ્લુકોઝ એટલે કાર્બોનિક છે બને, ગ્રીન વાઇટ ઓક્સિજન છૂટો પડે અને પાણી પણ છૂટું પડે. તો તમે લોકો કેમિસ્ટ્રીમાં ભણો છો એ નિયમ અહીંયા એટલો લાગુ નહીં પડે, જે તો તમારે કેમિસ્ટ્રીનો નિયમ કેમિસ્ટ્રીની અંદર જે પ્રક્રિયા હોય તમને લાગુ પડે છે. એ જે લ સેકન્ડ યરનો નિયમ તમે નહીં ભણ્યા હોય તો હવે ભણશો ઇલેવન્થની અંદર કે ટ્વેલ્થમાં મને ખ્યાલ નહીં, તમારે કેમિસ્ટ્રીમાં આવશે લ સેકન્ડ યરનો નિયમ. એના નિયમ પ્રમાણે પ્રક્રિયકનું સાંદ્રણ વધે એમ અનુદાયી પ્રક્રિયાનો દર વધે, એમ કેવું હતું લીપનનું પ્રમાણ વધે તો એમ ઉલટી પ્રક્રિયા એટલે કે પ્રતિગામી પ્રક્રિયાનો દર વધે. તો નિયંત્રણની પ્રસાર નિયંત્રણમાં જે વસ્તુ જ્યાં વધારે હોય ત્યાંથી ઓછી બાજુએ ગતિ કરે, આ બાજુએ પ્રક્રિયા વધારે હોય તો લીપન બનવાનો દર એને કહેવાય અનુગામી પ્રક્રિયાનો દર વધારે હોય. એમ કેવું હતું લીપજન પ્રમાણ પ્રક્રિયક કરતાં વધારે હોય તો પ્રતિગામી પ્રક્રિયા ફરી પાછું લીપજમાંથી પ્રત્યેક પ્રક્રિયા છે એ વધારે ઝડપી વધારે થાય. જે પ્રક્રિયા પ્રતિવર્તી હોય તો પ્રક્રિયા જો અનુવર્તી જ હોય પ્રતિવર્તી ના હોય તો આ નિપજનું પ્રમાણ વધે તો પ્રતિગામી પ્રક્રિયા અંદર વધે એવું કહેવાનો પ્રશ્ન નથી. પણ જો પ્રક્રિયા રિવર્સિબલ હોય પ્રતિગામી હોય પ્રતિગામ થઈ શકે તો આપણે આ નિયમ પ્રમાણે કહી શકીએ લ પેટલિયરના નિયમ પ્રમાણે કે પ્રક્રિયા પ્રમાણ વધે એટલે આ પ્રક્રિયા છે વધે, નિપજનું પ્રમાણ વધે પ્રતિગામી પ્રક્રિયા અંદર વધે. અહીંયા એ રીતે H2O પ્રમાણ વધે એમ પ્રક્રિયા વધે, કારણ કે H2O કે CO2 એ પ્રકારના બંને પ્રક્રિયકો છે એટલે પ્રક્રિયકોનું પ્રમાણ વધે એટલે પ્રક્રિયા દર ઘણું છે. અનુગામી પ્રક્રિયા મતલબ બતાવ સંગ્રહણની પ્રક્રિયા દર વધે, એ અર્થમાં અહીંયા એવું નથી. કારણ કે પાણીનું તો થોડુંક જ પ્રમાણ અહીંયા જોઈએ છે થોડાક જ, કારણ કે તમે જો 50% પાણી તો આપણે અહીંયા સોરી અહીંયા 6 લખું જોઈએ આપણે તો સમગ્ર બેલેન્સ થાય. I6 24 તો તમે જો અડધું પાણી તો પાછું મળે છે આપણને, બહુ થોડાક પાણીનો ઉપયોગ છે એ આ ફોટોસિન્થેસિસની અંદર થાય છે. એટલે પાણી જે બહુ થોડી માત્રામાં જોઈએ છે એ સીધી રીતે આપણે હમણાં કીધું એમ એનું તમારે વધઘટ થાય એમથી આ ક્રિયા દર ઉપર બહુ અસર નહીં પડે. વધઘટ થાય એમાં છે ઘટ થાય તો એ જે થોડું ઘણું બચ્યું એટલું પાણી આ પ્રક્રિયા થવા માટે પૂરતું છે,
પણ છતાંય પાણી ઘટે તો પ્રત્યંગર ઘટે એ કારણ નહીં કે પ્રક્રિયાનું પ્રમાણ ઘટે, એ કારણ કારણે છે કે જો મહાપક્ષીમાં પાણીનું પ્રમાણ ઘટે તો વાયુરંધ્ર બંધ થાય. વાયુરંધ્ર બંધ થાય એટલે CO2નું પ્રમાણ ઘટે, એને કારણે રેઇનફોલ ફોટોસિન્થેસિસ ઘટે. બીજું પાણી ઘટે એટલે પાણી ઘટે તો વિસ્તાર પહોણો છે ને ગરમાઈ જાય, એટલે શું ડાયરેક્ટ પહોણો ગરમાય એટલે એની ખુલ્લી સપાટી ઘટે જેની ઉપર પ્રકાશ શક્તિ આફત થવાની હોય. પાણી ઘટે એટલે પહોણો ચીમડાવા માંડે, ખુલ્લા હતા એટલે ચીમડાવા માંડે, થોડોક જ પ્રકાશ છે એના પડે, ખુલ્લા હોય તો વધારે પ્રકાશ એના ઉપર આફત થાય. તો જો પાણી ના હોય તો પણ મુરઝાઈ જાય, ચીમડાઈ જાય, એના કારણે એની ખુલ્લી સપાટી છે ગરમી ઘટી જાય, એના કારણે પ્રકાશ શક્તિ ઓછી મળે, અને પ્રકાશ શક્તિ ઓછી મળે તો ખોરાક પણ ઓછો બને, રેટ ઓફ ફોટોસિન્થેસિસ પણ ઘટી જાય. અને એ અર્થમાં પાણી ઘટે તો પર્ણરંધ્રની આશુંકા ચાલી જાય, પર્ણરંધ્રની આસપાસ રહેલા રક્ષક કોષોની આશુંકા ચાલી જાય તો પર્ણરંધ્ર બંધ થઈ જાય, એને કારણે CO2નું આપેલું કામ ઘટે. CO2 ઓછો મળે એટલે ક્રિયાદોષો બને, કારણ કે CO2 જે અંદર ગ્લુકોઝ બને છે, ગ્લુકોઝના બનાવવા માટે 6 કાર્બન દર વખતે જોઈએ, તો પર્ણરંધ્ર બંધ થઈ જાય તો હવામાંથી CO2 કઈ રીતે મળશે. અને બીજું કે પર્ણો છે એ પણ મુરઝાવા કરનાવા એ ઘણી પડવાથી એની ઉપર આપાત પ્રકાશનું પ્રમાણ ઘટી જવાથી પણ ખોરાકનું દર ઘટે. આમ પાણી ઘટવાથી રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઘટે. ડાયરેક્ટ એવું ના કહેવાય કે પાણી ઘટવાથી ગ્લુકોઝ ઓછો બનશે કારણ કે એને બનાવવા પાણી જોઈએ, બરાબર. તો આ રીતે ઇનડાયરેક્ટલી પાણી નામનું પરિબળ છે એ અહીંયા રેટ ઓફ ફોટોસિન્થેસિસ ઉપર અસર કરશે. એના પછી એક પરિબળ છે જે તાપમાન ટેમ્પરેચર, એના માટે આપણે કહી શકીએ કે ટેમ્પરેચર ઓલસો પ્રપોર્શનલ ટુ રેટ ઓફ ફોટોસિન્થેસિસ, પણ એ માત્ર વિકાસ પ્રક્રિયા માટે સાચું છે, કારણ કે જે પ્રકાશ પ્રક્રિયા છે ને એ ઓછી ઉત્તેજકીય છે, એમાં ખાસ ઉત્તેજકોનો ઉપયોગ થતો નથી. પણ જે અંધકાર પ્રક્રિયા છે ને એ ઉત્તેજકીય પ્રક્રિયા છે, એટલે જે C2, C3, C4, C5 આપણે જે ક્રમમાં થતી અંધકાર પ્રક્રિયા શીખ્યા ને એમાં ઘણા બધા ઉત્તેજકોની જરૂર પડે, તો ઉત્તેજકો ઉપર તાપમાન છે એ અસર કરે. પ્રકાશ પ્રક્રિયામાં કાં ઉત્તેજકો છે એ ભાગ લેતા નથી, એની ઉપર અસર કરે, પણ જેટલી અંધકાર પ્રક્રિયાને તાપમાનના ફેરફારની અસર થાય એટલી પ્રકાશ પ્રક્રિયા ઉપર અસર થાય. એટલે અંધકાર પ્રક્રિયા વધારે, પણ ઓવરઓલ અંધકાર પ્રક્રિયા ઉપર તાપમાન અસર કરે એટલે આખી જે ક્રિયા છે પ્રકાશ સંવેદનની એની અસર કરે એવું તો કહેવાય, બરાબર. તો અહીંયા એક તાપમાન છે વધે તો આપણે આ પ્રકાશ જો તાપમાન સંગ્રહ છે ને શીખ્યા ને પ્રકાશ તીવ્રતા વધે તો રેટ ઓફ ફોટોસિન્થેસિસ વધે, રેટ વધે. અહીંયા પ્રકાશની તીવ્રતા વધે તાપમાને વધે, આપણે હમણાં કહીએ જેમ જીઓના બલ્બ 40 વોટના બલ્બ કરતાં 60 વોટનો બલ્બ એ વધારે પ્રકાશ આપે, તાપમાને વધારે આપે, ગરમી વધારે ઉત્પન્ન થાય તો પ્રકાશ તીવ્રતા વધે રેટ વધે, તો તાપમાન વધે રેટ વધે એવું કહેવાય. એ પણ અમુક હદ સુધી આપણે કહી દઈએ બહુ તાપમાન વધે તો પછી વનસ્પતિ નુકસાન થાય, પણ એ વધતું તાપમાન પણ અલગ અલગ પ્રકારની વનસ્પતિ ઉપર અલગ અલગ રીતે અસર કરે. જેમ કે આપણે જાણીએ છીએ કે વનસ્પતિ આ મુખ્ય બે પ્રકારની હોય છે, C3 અને C4 પર ધરાવતી વનસ્પતિ. એવું કહેવાય કે જે સી પર વનસ્પતિ છે ને એ ઉચ્ચ તાપમાને વધુ દરે પ્રક્રિયા કરે, આ મધ્યમ તાપમાને દરનો મહત્તમ અથવા તો વધુ દરનો મતલબ મહત્તમ દર, મહત્તમ દર પ્રક્રિયા. કારણ કે સિપોર વનસ્પતિ છે એ તો વનસ્પતિ એવી છે કે જે ઉષ્ણકટિબંધની અંદર થાય છે. હવે ઉષ્ણકટિબંધની અને જે વનસ્પતિઓ છે એ ઊંચા તાપમાન છે તે વહેલી હોય, એટલે એમાં તો પછી તાપમાન વધે એમ સિપોર પરથી જે ગ્લુકોઝ બનાવતી હોય અંધકાર પ્રક્રિયા કરતી વનસ્પતિ, એમાં તો ઉપરથી પ્રક્રિયા સારી જ થાય.
तीसरी वनस्पति है ये सम उष्णकटिबंधीय वनस्पति है, उष्णकटिबंधीय नहीं मध्यम तापमान मे तो आ रेट ऑफ फोटोसिंथेसिस हाईएस्ट दरे थाय मेक्सिमम दरे थाय महत्तम दरे थाय फल में उच्च तापमान मध्यम तापमान वनस्पति जेवी प्रकृति जेवी एनी अंदर जमीन वारसो हो प्रमाण तापमान है अंतर प्रक्रिया पा रीते सी थ्री सी टू तो अलग अलग रीते असर करें। एक छेलू परिबल है ये जो भी आप कार्बन डाइऑक्साइड चौथु छेलू परिबल ये कार्बन डाइऑक्साइड कार्बन डाइऑक्साइड प्रमाण है ये हवा की अंदर 0.03% वाल वधु 0.04% आ मात्रा में कार्बन डाइऑक्साइड हवा आने वारी 0.05% सुधी करो ने तो 0.41, 0.42, 0.48, 0.50% तो बने अंदर दर से बढ़े कई बने अंदर C3 पथवाड़ी वनस्पति C4 पथवाड़ी वनस्पति बने प्रकार की वनस्पति अंदर एम ने तमने कीधे बने में दर बढ़े पर पची थी एम थोड़ा थोड़ा फेरफार अपन जो मे कम के C3 और C4 वनस्पति अंदर मैं तमने अगर समझेलो कि अपने पाठ्य पुस्तक में एक टेबल आपी है तो टेबल तब जोशो ने तो C3 और C4 वनस्पति अंदर घनी तुलनाओं कर टेबल अपन आपी दे प्लस तब टेबल भरी पर नाखी हे बे कॉलम में C3 C4 पर वच्चे एम शू थाय बाबते ये पूरवा C3 में शू थे C4 में वच में बे कॉलम आपी दे साइड में बे कॉलम चार कॉलम टेबल से એની અંદર આપણને ભાઈ તુલના આપી છે C4 C3 પર જેનો પ્રથમ CO2 ગ્રાહક થયો એની પ્રથમ નિકટી વગેરે અહીંયા આ કાર્બન ડાયોક્સાઇડ પ્રમાણ છે એ પણ બંને વનસ્પતિ પર અલગ અલગ અસર કરે એનું મુખ્ય કારણ એ કે C3 વનસ્પતિ હોય ને એની અંદર પ્રકાશ શ્વસન થાય શ્વસન અને પ્રકાશ શ્વસન બંનેમાંથી CO2 છે ઉત્પન્ન થાય છે કારણ કે આપણે અગાઉ આ પાઠમાં C2 પથ આ પ્રકાશ શ્વસનનો મતલબ જેમાં કાર્બનનો બે કાર્બનનો ગાઢ બને એવી રીતના પ્રક્રિયા ફોસ્ફોગ્લાયકોલેટ જેનું અભિક્રમણ પેરોક્સિજમ અને ત્રણાક્ષિજમ ત્રણેયનો આકૃતિને અંતર પ્રક્રિયામાં ઉપયોગ કરતા આપણે શીખ્યા છીએ તેમાં પહેલો આપણે બે કાર્બનનો બને તો તેને કહેવાય પ્રકાશ શ્વસન એને પ્રકાશ શ્વસન કેમ કહેવાય એ પ્રમાણે સમજાવ્યું છે એની અંદર થાય છે પ્રકાશ સંપ્રસારણ પણ શ્વસનની જે વાયુને આપણે કહી થતું પ્રકાશ સંપ્રેષણ એટલે ખરેખર તો પ્રકાશ સંપ્રેષણમાં CO2 ઉપયોગમાં ઓટો મુક્ત થાય તો શ્વસનમાં ઓટો ઉપયોગમાં આવીને CO2 મુક્ત થાય પૂછવાર્થમાં CO2 હોય તો શ્વસનની જેમ થાય પ્રકાશ સંપ્રેષણ એટલે કે પ્રકાશ શ્વસન જેમાં ઓટો લેવાય છે CO2 મુક્ત થાય તો એવી પ્રક્રિયા છે એને પણ CO2 મુક્ત થાય પણ જે વળિયાથી શ્વસન થાય આપણે જ્યાં વનસ્પતિમાં પણ એને CO2 મુક્ત થાય જ્યારે આ અંકાર સોરી C3 C4 પથની જે અંકાર પ્રક્રિયા છે એમાં પ્રકાશ શ્વસન છે ન થાય ખાલી શ્વસન થાય તો જીવ પ્રાણી માત્રમાં થાય એને કારણે CO2 છે ઉત્પન્ન થાય એટલે અહીંયા આની અંદર CO2ની સંતૃપ્તતા એ ઊંચા દરે જોવા મળે બે રીતના CO2 મુક્ત થાય છે અહીં આપણે આપી છે કે 450 માઇક્રોલિટર પર લિટર કાર્બન ડાયોક્સાઇડનું સંકેન્દ્ર થાય ને વાતાવરણમાં ત્યારે દર હાઈએસ્ટ થાય રેટ ઓફ ફોટોસિન્થેસિસ મહત્તમ દર થાય મેક્સિમમ દર થાય તો વાતાવરણમાં 450 માઇક્રોલિટર પર લિટર CO2 પ્રમાણ હોય તો જ્યારે આજે C4 વનસ્પતિ છે ને એમાં CO2નું પ્રમાણ આના કરતાં ઓછું આસપાસ હોય એમની સંતૃપ્ત થઈ જાય કારણ કે પ્રકાશ ઉત્પાદન શક્યતા C4 પથમાં નથી એમાં 360 માઇક્રોલિટર પર લિટર કાર્બન ડાયોક્સાઇડનું જે પ્રમાણ કે સાંદ્રણ છે એ આસપાસના વાતાવરણમાં થાય એ મહત્તમ દર થવા માંડે તો જેમાં પ્રકાશ પસંદ થાય તો વધારે CO2 ઉત્પન્ન થાય તો 450 માઇક્રોલિટર પર લિટર એક લિટર હવામાં વનસ્પતિની આસપાસ રહેલી એક લિટર હવામાં 450 માઇક્રોલિટર CO2 હોય તો C3માં મહત્તમ દરે પ્રક્રિયા થાય
ફોટોસિન્થેસિસ ની અહીંયા 360 માઇક્રોગ્રે પ્રક્રિયા મહત્તમ દરે થવા માંડે. હવે કે આપણને ચાર પરિબળો આપે છે અને કહેવાય અજૈવિક પરિબળો કે ભૌતિક પરિબળો જે આપણે કોષમાં આપેલા છે. તમને એ સિવાય એ ચાર પણ આપણે પણ સમજાયો છે તમે લોકો ફિઝિક્સમાં અને દોર દિવસ સુધીમાં ચાર દોરતા અને દોરતા આપનું અસ્ફુટનકરિત કરે તમને ખ્યાલ છે એક્સ ને વાય એક્સિસ ઉપરથી આંકડાઓના પ્રમાણ દોર ચાર ઊભી રેખાઓ છે ઢાળવાઓ છે તમને એનું અસ્ફુટનકતા આવે તમે ટેક્સ્ટ બુક પણ જોશો ને તમને એ ચાર્ટનું અસ્ફુટન ઇન્ટરપ્રિટેશન આવડી જશે. અહીંયા આપણે અહીંયા પૂરી કરીએ એના પછી જૈવિક પરિબળ આવે જે આપણા કોર્સમાં છે ને પણ જૈવિક પરિબળનો મતલબ શું કે વનસ્પતિની અંદર ક્લોરોફિલનું પ્રમાણ કેટલું છે પર્ણોની સંખ્યા કેટલી છે એને પાણી કેટલું મળી રહ્યું છે એની અંદર એની હાઇટ કેટલી છે ઉષ્ણ કટિબંધમાં છે કે સમઉષ્ણ કટિબંધમાં છે તો બધા એના અંદરના જૈવિક પરિબળોમાં ક્લોરોફિલનું પ્રમાણ છે એ અગત્યનો ભાગ ભજવે છે જૈવિક પરિબળ છે. તો ક્લોરોફિલ કે જેમ વધારે એમ પ્રકાશ સમઉષ્ણ દર છે વધારે કહે બરાબર. એવી રીતે બાષ્પોત્સર્જન ઉપર જેમ પર્ણરંધ્ર અસર કરે એમ જ આ ક્રિયાદર ઉપર પર્ણરંધ્ર અસર કરે. પર્ણરંધ્ર બે સપાટીઓ હોય તો CO2નું પ્રમાણ વધારે આપણે પામે જો પર્ણરંધ્ર એક જ સપાટીએ હોય તો એમાં CO2 ઓછી આપણે પામે તો રેશિયો ફોટોસિન્થેસિસમાં ઓછો હોય. તો આ બધા પરિબળો કે બાબતો કે આપણી રચનાઓ એ વનસ્પતિની કહેવાય તેને કહેવાય જૈવિક પરિબળો. કારણ કે ઘણા બધા પરિબળોને સમી છે આ રેશિયો ફોટોસિન્થેસિસ છે એ પણ અસર પામે એવું કહેવાય. અહીંયા આ સાથે આપણે આપણો આ એમો પાઠ છે પૂરો કરીએ છીએ. આપણે વનસ્પતિ જે ધર્મ વિદ્યામાં પાણી કેવી રીતે મેળવે એ આપણે 11મો પહેલો પાઠ શીખ્યા. વનસ્પતિ ક્ષાર કેવી રીતે મેળવે વનસ્પતિ એ આપણે 12મો બીજો પાઠ શીખ્યા. એ બેનો ઉપયોગ કરી હું ખોરાક કેવી રીતે બને ક્ષાર કેલ્શિયમ મેગ્નેશિયમ ક્લોરાઇડ જેવા ક્ષાર અને હવામાંથી CO2 જમીનમાંથી પાણી લઈ વનસ્પતિ કેવી રીતે ખોરાક બનાવે એ આપણા 13મો પાઠ જોયો. તો 14મો પાઠ એના કનેક્શનમાં જ છે એ ખોરાક રૂપિયા ગ્લુકોઝ એ વનસ્પતિ કેવી રીતે વાપરે છે ધ્રુવ પડે એ ગ્લુકોઝને કઈ રીતે તોડે અને એમાંથી ઉત્પન્ન થતી ઉર્જા એ કઈ રીતે ઉત્પન્ન થાય એ 14મો પાઠ છે. એનું નામ છે શ્વસન. એટલે આપણે નેક્સ્ટ ટાઈમ મળીએ ત્યારે શ્વસનની વાત કરશું. અમારી ભાષામાં આ ચાર જે ભૌતિક પરિબળો છે એને નોંધી અને નોટ ત્યાર કરી સમજી યાદ આપવા પ્રયત્ન કરો. નેક્સ્ટ ટાઈમ મળીએ છીએ ત્યારે આપણે 14મો પાઠ શ્વસનનો શરૂ કરીએ. અહીંયા આપણે અટકીએ છીએ. જો મિત્રો આપણે અટકતા પહેલાં હજી એકવાર તમને આ ટેક્સ્ટ બુકનું જે હું ક્યારનો બે લેક્ચરથી બોલું છું એ પાઠ બતાવી રહ્યો છે પાઠનું પાનું બતાવી રહ્યો છું. આ રીતે એક તરફ શ્રી થ્રી વનસ્પતિની આપણને વિશેષતાઓ આપી છે અને એક તરફ શ્રી ફોર વનસ્પતિની વિશેષતાઓ આપી છે. જેમ કે શરૂઆતમાં આપણને એમ આપી છે કે એની અંદર કેલ્વિન ચક્ર દર્શાવતા કોષનો પ્રકાર તો શ્રી થ્રી વનસ્પતિમાં મધ્યમ મધ્યપર્ણપેશી મધ્ય એટલે મધ્યપર્ણપેશી માત્ર હોય જ્યારે C4 વનસ્પતિમાં મધ્યપર્ણપેશી ઉપરાંત પૂર્ણકંચુકના કોષો પણ આપણને જોવા મળે છે બરાબર. એ સિવાય તમે જો એક છે CO2નો પ્રાથમિક ગ્રાહક કયો CO2 સૌથી પહેલાં C3 વનસ્પતિમાં RUBP સ્વીકારે જ્યારે આ બાજુએ એ PEP સ્વીકારે બરાબર ને પછી RUBP સ્વીકારે RUBP પણ આવે જ તેમાં પછી PEP છે પહેલાં લે પછી RUBP લે. એવી રીતે પ્રથમ નીપજ જો CO2ના સ્થાપનની પ્રાથમિકનો મતલબ પહેલી નીપજ કઈ છે તો C3 પદની અંદર પહેલી નીપજ 3 કાર્બનની આવશે ફોસ્ફો ગ્લિસરિક એસિડ એટલે કે PGA અને આ બાજુએ C4 પદની અંદર એ 4 પદ આપણે 3 કહે છે કે એમાં 4 કાર્બનની પહેલી નીપજ છે બનતી હોય છે એટલે એમાં બનશે OAA એટલે કે ઓક્ઝેલો એસેટિક એસિડ. આવી રીતે તમે ધ્યાનથી જો તમે તમારો વિડીયો સ્ટોપ કરી અને મેં તમને અહીંયા આ રીતે આખું એ પેજ છે ને એ બે પ્રકારની બે બાજુની કોલમમાં કઈ રીતે એની અંદર કઈ વિગત આવે હારના ક્યાંક આંકડાઓ છે ક્યાંક નામ પૂછ્યા છે એ મેં તમને ભરી આપ્યું છે તો તમે તમારી રીતે સમજી અને જે કંઈ મેં ભર્યું છે એ તમે તમારી બુકમાં પણ લખી લેજો તમને કામ લાગે. કદાચ આમાંથી આપણને MCQ પૂછાય તો આપણને કામ લાગે બરાબર એટલે બરાબર આ બાબતને પણ તમે નોટબુકની તો કહી લેજો.
અહીંયા આપણે હવે અટકીએ છીએ. નેક્સ્ટ ટાઈમ આપણે અમારે ત્યારે પાર્ટ નંબર 14 શ્વસનની વાતો કરીશું.